હેલો ફ્રેન્ડ્સ, તમારી યુટ્યુબ ચેનલ માલકીય એકેડેમિકમાં તમારું આજે ફરીથી એકવાર સ્વાગત છે। આજે આપણે વાત કરવાના છે જે પાર્ટ 2 ને લઈને આવ્યા છે ગુજરાતનો ભૂગોળ, એના વિશે જે છે આપણે આ વિડીયોમાં જે એના ક્વેશ્ચન જે છે આપણે જોવાના છે। તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ। તો કે એ પહેલાં તમને કહી દઉં કે હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે તમને દરરોજની જે માહિતી અને ગુજરાત પોલીસની જે અપડેટ તથા જે છે ડેઇલી જે છે આપણે જે 10 ક્વેશ્ચન કે 15 ક્વેશ્ચન જે આપણે એના વિડીયો મૂકી છે જે તમને આવનારી તમામ જે ભરતીઓ જે છે એમાં ખૂબ જ ઉપયોગી થાય। તો આજે જ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો અને તમારે આની પહેલાંનો વિડીયો જોવાનો બાકી હોય તો પ્લેલિસ્ટમાં જઈને ગુજરાતનો ભૂગોળ જે છે એમાં જઈને તમે જોઈ શકશો। તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ। તો કે બ્રહ્મપુત્રા જે નદી હિમાલયમાંથી નીકળીને કયા રાજ્યમાં પ્રવેશ કરે છે? તો જેનો જવાબ આવે છે અરુણાચલ પ્રદેશમાં। ત્યાર પછી આપણે બીજો ક્વેશ્ચન જોઈએ તો ગંગા નદીને જે બાંગ્લાદેશમાં કયા નામે ઓળખવામાં આવે છે? તો જેનો જવાબ આવે છે મેઘના। ત્યાર પછી ત્રીજો ક્વેશ્ચન જોઈએ તો કઈ નદી હિમાલયમાંથી નીકળીને અરુણાચલ પ્રદેશમાં પ્રવેશ કરે છે? તો જેનો જવાબ આવે છે બ્રહ્મપુત્રા। ત્યાર પછી ચોથો ક્વેશ્ચન જોઈએ તો સૌરાષ્ટ્રની નદીઓની સામૂહિક રીતે જે કઈ જળ પરિવહન જે પ્રણાલી ધરાવે છે? તો જેનો જવાબ આવે છે કેન્દ્ર ત્યાગી અને ત્રિજ્યાકારમાં। ત્યાર પછી પાંચમો ક્વેશ્ચન જોઈએ તો ગંગા નદી જે હિમાલયના કયા શિખરમાંથી નીકળે છે? તો જેનો જવાબ આવે છે કામેત શિખરમાંથી જે છે ગંગા નદી નીકળે છે। ત્યાર પછીના આપણે બીજા જે છે પાછી જોઈ લઈએ તો કે કયા સરોવરના પાણીનો ઉપયોગ મીઠું પકાવવા માટે થાય છે? જેનો જવાબ આવે છે સાંભર સરોવર જે છે એના પાણીનો ઉપયોગ મીઠું પકાવવા માટે થાય છે। તો ત્યાર પછી સાતમું ક્વેશ્ચન જોઈએ તો દક્ષિણ ભારતની સૌથી મોટી યોજના કઈ છે? તો જેનો જવાબ આવે છે નાગાર્જુન જે છે સાગર યોજના એ સૌથી મોટી દક્ષિણ ભારતની યોજના છે। ત્યાર પછી આઠમો ક્વેશ્ચન જોઈએ તો લવિંગનો જે ટાપુ કોને કહેવામાં આવે છે? તો જેનો જવાબ આવે છે ઝાંઝીબારને। તો કે ઝાંઝીબારને જે લવિંગનો જે ટાપુ કહેવામાં આવે છે। ત્યાર પછી નવમો ક્વેશ્ચન જોઈએ તો કઈ નદી પર શિવસ મુદ્રસ ધોધ આવેલો છે? તો જેનો જવાબ આવે છે કાવેરી નદી પર જે છે શિવસ જે મુદ્રસ ધોધ જે આવેલો છે। ત્યાર પછી 10મો ક્વેશ્ચન જોઈએ કે સુરત કઈ નદીના કિનારે વસેલું છે? તો જેનો જવાબ આવે છે કાવેરી નદીના કિનારે। તો આ તમને 10 ક્વેશ્ચન કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો। અને હજી તમે બીજે જે સબ્જેક્ટમાં જેમ કે આઈપીસી સીઆરપીસી ના જે એવિડન્સ એક્ટના એના વિડીયો જો તમારે જોતા હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખજો કે આના વિડીયો બનાવો, તો આપણે એના પણ બનાવશું। જેમ કે આપણે દરરોજના જે છે એક વિડીયો તો અપલોડ કરશું જ। તો બસ આપણે વિડીયોમાં આટલું જ। વિડીયો સારો લાગ્યો તો લાઇક કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને દરેક નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે। એટલા માટે જય હિન્દ, જય ભારત।